હેલો ફ્રેન્ડ્સ, આજના આપણા વિડીયોનો ટોપિક છે થિયરી ઓફ મશીન્સ યુનિટ 1 ઇન્ટ્રોડક્શન લેક્ચર નંબર 8. આપણે આગલા લેક્ચર્સની અંદર ઇન્ટ્રોડક્શનની અંદર આપણે ઘણા બધા ટોપિક્સ કવર કરેલા છે. આજનો આપણો વિડીયોનો ટોપિક છે ઇન્વર્ઝન્સ ઓફ ડબલ સ્લાઇડર ક્રેન્ક ચેઇન મિકેનિઝમ. બરાબર, તો ઇન્વર્ઝન એટલે શું કે જ્યારે કોઈ પણ મિકેનિઝમમાં વારાફરતી એક પછી એક કોઈ પણ લિંકને ફિક્સ કરતા આપણને અલગ અલગ કાર્યો મળે છે અને તેને આપણે મિકેનિઝમનું ઇન્વર્ઝન કહેલું છે. તો ત્રણ પ્રકારની જે કાઇનેમેટિક ચેઇન્સ છે, 4 ચેઇન મિકેનિઝમ, સિંગલ સ્લાઇડર ક્રેન્ક ચેઇન મિકેનિઝમ અને ડબલ સ્લાઇડર ક્રેન્ક ચેઇન મિકેનિઝમ, તેના આપણે ઇન્વર્ઝન્સ આપણે જોઈ રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે ડબલ સ્લાઇડર ક્રેન્ક ચેઇન છે તેના આપણે ઇન્વર્ઝન્સ જોશું. તો મિત્રો ચાલો આપણે ચાલુ કરીએ. પેલું જે એક્ઝામ્પલ છે એ છે સ્કોચ યોક મિકેનિઝમ. આપણે ડબલ સ્લાઇડર ક્રેન્ક ચેઇન ને સમજવા માટે આ જ મિકેનિઝમનો આપણે ઉપયોગ કર્યો હતો. બરાબર, એટલે આ ફટાફટ આ મિકેનિઝમ છે એ આપણે રિફર કરી લઈએ. તો જુઓ, 4 લિંક મળી અને સ્કોચ યોક મિકેનિઝમ બનાવે છે. આપણને ખબર છે કે ડબલ સ્લાઇડર ક્રેન્ક ચેઇન મિકેનિઝમની અંદર 2 સ્લાઇડિંગ પેર હોય છે અને 2 ટર્નિંગ પેર હોય છે. બરાબર, તો આમ આ 4 પેર મળી અને આખું મિકેનિઝમ તૈયાર કરે છે. જુઓ મિત્રો, અહીંયા લિંક 1 છે એ છે ફિક્સ્ડ લિંક, અહીંયા અને અહીંયા લિંક 1 ફિક્સ્ડ લિંક તમને દેખાય છે. લિંક 2 છે એ છે સ્લાઇડર કે જે સ્લોટેડ લીવર ની અંદર ફિક્સ કરેલું છે, ક્રેન્ક સાથે લિંક 3 સાથે કનેક્ટેડ છે અને લિંક 4 છે એ છે આપણું સ્લોટેડ લીવર. હવે આ જે સ્લોટેડ લીવર છે એ હોરિઝોન્ટલી રેસિપ્રોકેટ થશે, જ્યારે આ સ્લાઇડર છે એ વર્ટિકલી રેસિપ્રોકેટ થશે. ક્રેન્ક છે એની ઉપર ફોર્સ આપતા ક્રેન્ક છે ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં છે એ ફરશે. સ્લાઇડર છે એ સ્લોટેડ લીવર ની અંદર નીચેની તરફ આવશે અને જે સ્લોટેડ લીવર છે તે ક્રેન્ક થી દૂરની તરફ ગતિ કરશે. બરાબર, અને એ ગતિ કેવી હશે? એ રેસિપ્રોકેટિંગ હશે. એટલે સ્લાઇડર છે એ સ્લોટેડ લીવરમાં સ્લાઇડ થાય છે અને સ્લાઇડિંગ પેર બનાવે છે, અને જે સ્લોટેડ લીવર છે એ અહીંયા સમજો કે પિસ્ટન સિલિન્ડર જેવો એક આપણે આકાર આપેલો છે, તેની અંદર સિલિન્ડરમાં તે સ્લાઇડ થશે. બરાબર, તો આમ 2 સ્લાઇડિંગ મોશન અને 2 ટર્નિંગ મોશન. જો અહીંયા એક ટર્નિંગ મોશન થશે. બરાબર, સ્લાઇડર અને ક્રેન્ક વચ્ચે જે જોઈન્ટ છે ત્યાં આપણને ટર્નિંગ મોશન મળશે અને ક્રેન્ક અને ફિક્સ્ડ લિંક વચ્ચે જે જોઈન્ટ છે ત્યાં આપણને ટર્નિંગ મોશન મળશે. એટલે અહીંયા અને અહીંયા 2 ટર્નિંગ મોશન મળશે. આમ આ 4 પેર થી સ્કોચ યોક મિકેનિઝમ એ ડબલ સ્લાઇડર ક્રેન્ક ચેઇન મિકેનિઝમ ના વ્યાખ્યાની અંદર બંધ બેસે છે. બીજું જે મિકેનિઝમ છે એ છે ડોંકી પંપ. ડોંકી પંપ ની અંદર આપણે હેન્ડ પંપ જોયેલો છે. હેન્ડ પંપ ની અંદર એક સિંગલ પ્લન્જર હોય અને હેન્ડલ દ્વારા એને આપણે રેસિપ્રોકેટિંગ મોશન છે એ આપીએ છીએ. અહીંયા ડોંકી પંપ ની અંદર 2 પિસ્ટન અથવા તો પ્લન્જર હોય છે અને એક સ્લાઇડર દ્વારા બીજા સ્લાઇડરને સ્લાઇડ કરાવવામાં આવે છે. બરાબર, જુઓ અહીંયા મિકેનિઝમ છે એ લિંક 1 છે એ ફિક્સ્ડ લિંક છે, લિંક 2 છે એ કનેક્ટિંગ લિંક છે, લિંક 3 અને લિંક 4 આ બંને લિંક છે એ સ્લાઇડર મિકેનિઝમ છે. અહીંયા લિંક 3 છે એ હોરિઝોન્ટલી રેસિપ્રોકેટ થશે અને લિંક 4 છે એ વર્ટિકલી રેસિપ્રોકેટ થશે. આમ આ બંને સ્લાઇડિંગ મોશન કરશે, જ્યારે અહીંયા જે કનેક્ટિંગ લિંક્સ છે બંને એ બંને જગ્યાએ ટર્નિંગ મોશન આવશે. આમ 2 સ્લાઇડિંગ અને 2 ટર્નિંગ મોશન થી એ ડબલ સ્લાઇડર ક્રેન્ક ચેઇન મિકેનિઝમ છે એ બનાવે છે. આપણું ત્રીજું ઉદાહરણ છે એ છે ઇલિપ્ટિકલ ટ્રેમલ. હવે ઇલિપ્ટિકલ ટ્રેમલ એટલે કે જે ઇલિપ્સ બનાવે એવી સંરચના, એવું મિકેનિઝમ. બરાબર, જો અહીંયા એક હોસ્પિટલ અથવા તો ડોક્ટરના ક્રોસ જેવું એક પાથ આપેલો છે અને આ પાથની અંદર 2 સ્લાઇડર્સ છે એ ફિક્સ કરેલા છે. આ પેલું સ્લાઇડર છે A અને બીજું સ્લાઇડર છે એ B છે. બરાબર, અહીંયા 2 સ્લાઇડર લિંક 1 અને લિંક 3 છે એ બંને આપેલા છે. એ લિંક 4 ની અંદર ફિક્સ કરેલા છે. આ પાથ છે. બરાબર, આ સ્લાઇડર જેની અંદર સ્લાઇડ કરી શકે એ પ્રકારનો અહીંયા પાથ બનાવેલો છે. લિંક 2 છે એ છે કનેક્ટિંગ લિંક સ્લાઇડર 1 અને સ્લાઇડર 2 ને A અને B ને એ
જોડે છે અને બી માંથી થોડો ભાગ એનો લિંકનો એ બહાર કાઢવામાં આવેલો છે. હવે એ અને બી એ સ્લાઇડ થશે. એ છે એ હોરિઝોન્ટલી સ્લાઇડ થશે આ રીતના, અને બી છે એ વર્ટિકલી સ્લાઇડ થશે આ રીતના. બરાબર. હવે એ છે એ આ બાજુ આવશે ત્યારે બી છે નીચેની તરફ જશે, ફરીથી એ છે પાછું આ બાજુ આવશે ત્યારે બી છે ફરીથી ઉપરની તરફ ગતિ કરશે. ત્યારે એ અને બી ને આપણે મોશનને આપણે જોયું. પી નું મોશન કેવું હશે? તો પી છે એ આ ડોટેડ પાથ ઉપર ઇલિપ્સ બનાવશે. બરાબર. અને એ પોતાનું એક રિવોલ્યુશન પૂરું કર્યા પછી ફરીથી પાછો એ જ પાથ ઉપર આગળ ગતિ કરશે. એટલે ઇલિપ્ટિકલ ટ્રેમલ જે છે તેની અંદર પી પોઈન્ટ એટલે કે લિંકનો જે છેડો છે એ ઇલિપ્સ બનાવતો હોવાને લીધે આ મિકેનિઝમને આપણે ઇલિપ્ટિકલ ટ્રેમલ છે એ કહીએ છીએ. બરાબર મિત્રો. તો અહીંયા પણ લિંક 3 અને લિંક 1 આ બે સ્લાઇડિંગ મોશન આપે છે. લિંક A અને B સાથે જોડાયેલું જે કનેક્ટિંગ લિંક છે લિંક 2 એ બે જગ્યાએ ટર્નિંગ મોશન આપે છે. આમ બે સ્લાઇડિંગ અને બે ટર્નિંગ મોશન થી ઇલિપ્ટિકલ ટ્રેમલ છે તે ડબલ સ્લાઇડર ક્રેન્ક ચેન મિકેનિઝમ નું ઇન્વર્ઝન બનાવે છે. ચોથું આપણું જે મિકેનિઝમ છે એ છે ઓલ્ડહામ્સ કપલિંગ. ગુજરાતીમાં એનું પ્રોનાઉન્સિએશન અલગ રીતના થઈ શકે. ઓલ્ડહામ્સ કપલિંગ એ પણ કહી શકાય, ઓલ્ડહામ્સ કપલિંગ એ કહી શકાય. તો આ જે ઓલ્ડહામ્સ કપલિંગ છે તેનો ઉપયોગ ઓલ્ડહામ્સ કપલિંગનો એ બે નોન કોલિનિયર જે શાફ્ટ્સ છે, એક જ લાઈનમાં જો કોઈ શાફ્ટ છે એ બેને જોઈન્ટ કરવા હોય તો આપણે કપલિંગનો ઉપયોગ કરીએ. પણ અહીંયા નોન કોલિનિયર એટલે કે બંને શાફ્ટની એક્સિસ એક જ લાઈનમાં આવતી નથી, એટલે બે નોન કોલિનિયર શાફ્ટ્સ છે. તો આ બે નોન કોલિનિયર શાફ્ટ્સને જોઈન્ટ કરવા માટે અને મોશન છે એક શાફ્ટમાંથી બીજા શાફ્ટમાં ટ્રાન્સમિટ કરવા માટે આપણે ઓલ્ડહામ્સ કપલિંગનો ઉપયોગ કરી શકીએ. જુઓ મિત્રો, અહીંયા એની રચનાની અંદર આ તેની ફ્રેમ છે. ફ્રેમમાં બંને શાફ્ટ છે એ જોઈન્ટ કરેલા છે. સમજો કે આને આપણે ડ્રાઇવિંગ શાફ્ટ કહીએ અને આને આપણે ડ્રીવન શાફ્ટ કહીએ. તો ડ્રાઇવિંગ શાફ્ટનું મોશન આપણે ડ્રીવન શાફ્ટમાં ટ્રાન્સફર કરવું છે. તો ડ્રીવન શાફ્ટમાં ટ્રાન્સફર કરવા માટે અહીંયા ઓલ્ડહામ્સ કપલિંગ છે એની અંદર 3 પ્રકારની ડિસ્ક છે. જુઓ, લિંક 1 જે છે એ એક ડિસ્ક છે. અહીંયા લિંક 1 તમને દેખાય છે જે એક ડિસ્ક દેખાડે છે. હવે લિંક 1 છે એ ગોળ ડિસ્ક છે અને તેની અંદર એક ઉપસેલો ભાગ, જુઓ અહીંયા આ ઉપસેલો ભાગ છે જે ડિસ્કની અંદર બહારની તરફ નીકળેલો છે. લિંક 3 જે છે અહીંયા આ જે બીજી ડિસ્ક છે એ બીજા શાફ્ટ સાથે જોઈન્ટ છે અને લિંક 1 છે એ પેલા શાફ્ટ એટલે કે ડ્રાઇવિંગ શાફ્ટ સાથે લિંક 1 ડિસ્ક જે છે એ જોઈન્ટ થયેલી છે અને લિંક 3 છે એ ડ્રીવન શાફ્ટ સાથે જોઈન્ટ થયેલી છે. જે ડ્રીવન શાફ્ટ છે તેની અંદર આ રીતના હોરિઝોન્ટલ, બરાબર, અહીંયા જે ફિગરમાં દેખાય છે આ જે એ ગ્રુવ છે અથવા તો સ્લોટ છે હોરિઝોન્ટલ. અહીંયા લિંક 1 માં એ અત્યારે જે ફિગરમાં દેખાય છે એમાં વર્ટિકલ આખો એક બહાર નીકળતો ભાગ છે, જ્યારે લિંક 3 માં જે ડ્રીવન શાફ્ટ સાથે કનેક્ટેડ છે અને એ ડિસ્કની અંદર હોરિઝોન્ટલ એક સ્લોટ છે, ગ્રુવ છે. બરાબર. હવે જે લિંક 4 છે એ લિંક 1 અને લિંક 3 ને કનેક્ટેડ લિંક છે. બરાબર. અને એ શું કરે છે? એ આ બંને ડિસ્કને એ કનેક્ટ કરે છે. કઈ રીતના કનેક્ટ કરે છે? તો જો અહીંયા લિંક 4 નું આપણે અલગથી પણ ઉદાહરણ લીધેલું છે. હવે લિંક 4 ની અંદર કઈ રીતના હોય? લિંક 4 છે તેની અંદર એક બાજુ ગ્રુવ છે, સ્લોટ છે અને એક બાજુ ઉપસેલો ભાગ છે. બરાબર. જુઓ, અહીંયા આ બાજુ આપણે શું દેખાડેલું છે કે અહીંયા ઉપસેલો ભાગ છે એ બહારની સાઈડ છે એ ઉપસેલો છે એ આપણે દેખાડેલું છે. અથવા તો એમ પણ આપણે કહી શકીએ કે અહીંયા આ બાજુ આપણે ગ્રુવ અથવા તો રિસેસ દેખાડેલી છે, જ્યારે ડિસ્કની પેલી બાજુ જે અહીંયા ડોટેડ લાઇન્સ થી આપણને દેખાડવામાં આવેલું છે એ ડોટેડ લાઇન્સ શું છે? એ બહાર નીકળતો ભાગ છે. એ શું કરશે? બરાબર. જુઓ, આ ડિસ્ક છે એ આપણે અહીંયા કનેક્ટ કરશું તો શું થશે
કે લિંક 1 નો જે બહાર નીકળતો ભાગ છે એ લિંક 4 ના ગ્રુવમાં ફિક્સ થશે. બરાબર, જુઓ બરાબર સમજજો. લિંક 1 નો બહાર નીકળતો ભાગ લિંક 4 ના ગ્રુવમાં રિસેસમાં જોઈન્ટ થશે અને લિંક 3 ની રિસેસ અથવા તો જે સ્લોટેડ જે ભાગ છે તે લિંક 4 ના બહાર નીકળતા ભાગ સાથે કનેક્ટ થશે. હવે આ બંને જે ભાગો છે એ કઈ રીતના ગતિ કરશે સમજો કે હવે ડ્રાઇવિંગ શાફ્ટને આપણે ફોર્સ આપીએ છીએ અને એના લીધે એ ફોર્સની અસર નીચે ડ્રાઇવિંગ શાફ્ટ છે ગોળ ગોળ ફરે છે, તો આ ડિસ્ક પણ ગોળ ફરશે. બરાબર, તો આ ડિસ્ક ગોળ ફરશે તેની સાથે સાથે આ જે વચ્ચેનો જે ભાગ છે એ સ્લાઇડ થશે. બરાબર, એટલે કે ઓલ્ડામ્સ કપલિંગમાં જે લિંક 4 છે એનું મુખ્ય કાર્ય છે એ બંને ડિસ્કને લિંક 1 ને અને 3 ને કનેક્ટ કરી અને સ્લાઇડ થવાનું છે. બરાબર, એ શું કરશે? લિંક 1 અને લિંક 3 છે એ ડ્રાઇવિંગ અને ડ્રીવન શાફ્ટ સાથે કનેક્ટેડ હોવાને લીધે તે સ્લાઇડ નહીં થઈ શકે. બરાબર, તે ફક્ત રોટેટિંગ મોશન છે એ કરશે. જ્યારે લિંક 4 છે તે બંને ડિસ્ક થી કનેક્ટ રહી અને સ્લાઇડિંગ મોશન છે એ કરશે અને એમાં બંને સાઈડ સ્લાઇડિંગ થવાને લીધે ત્યાં એક જ ડિસ્ક ઉપર બે સ્લાઇડિંગ મોશન આપણને મળે છે. બરાબર, અને બે ટર્નિંગ મોશન મળે છે. ક્યાં ટર્નિંગ મોશન મળે છે? ડ્રાઇવિંગ શાફ્ટ અને ડ્રીવન શાફ્ટ ઉપર બે ટર્નિંગ મોશન્સ મળે છે. એટલે અહીંયા આપણે કહી શકીએ કે ઓલ્ડામ્સ કપલિંગ પણ ડબલ સ્લાઇડર ક્રેન્ક ચેઇન મિકેનિઝમનું ઇન્વર્ઝન છે. બરાબર, એટલે ઓલ્ડામ્સ કપલિંગ તે બે નોન કોલિનિયર શાફ્ટ્સ છે એને એક શાફ્ટમાંથી બીજા શાફ્ટમાં મોશન ગતિ ટ્રાન્સફિટ કરવા માટે એનો ઉપયોગ થાય છે. આમ મિત્રો આપણે ઇન્વર્ઝન ઓફ ડબલ સ્લાઇડર ક્રેન્ક ચેઇન મિકેનિઝમ આપણે જોયા. આઈ હોપ કે તમે બધા જ ઇન્વર્ઝન કાઇનેમેટિક ચેઇન મિકેનિઝમ્સ આ બધું જ યોગ્ય રીતના સમજી ગયા હશો. તો આવતા વિડીયોની અંદર આપણે આખા ચેપ્ટરનું ચેપ્ટર 1 ઇન્ટ્રોડક્શનનું આપણે રિવિઝન આપણે લેશું અને એક જ લેક્ચરમાં આપણે આખું જ ચેપ્ટર છે એ રિવાઇઝ કરશું. કયા પોઈન્ટ છે એ કયા ડેફિનેશન્સ છે યાદ રાખવા જેવા છે, કયા ડિફરન્સીસ યાદ રાખવા જેવા છે અને કયા મિકેનિઝમ્સ યાદ રાખવા જેવા છે અને કયા ઇન્વર્ઝન્સ યાદ રાખવા જેવા છે એ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ આપણે જોશું. ત્યાં સુધી ટેક કેર. થેન્ક યુ.